વેલકમ ઓલ, દરેકે દરેકનું સ્વાગત છે આઈસીટી કો ફોર યુ ચેનલમાં. હું કૃપેશ નાયક આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આઈસીટી કો ફોર યુ ચેનલમાં આજે આપણે બોર્ડની જે પરીક્ષાની 27-28 તારીખની યુનિટ ટેસ્ટની જે તારીખ આવી છે અને અર્થશાસ્ત્ર વિષય માટે જે તૈયારીઓ કરવાની છે એના ભાગરૂપ આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ખૂબ જ અગત્યનો આજનો આ સેશન 10-11 મિનિટનો વિડીયો અને વિડીયોની અંદર આપને મળી જશે ઘણી બધી માહિતી. તો સૌથી પહેલાં આપણે ટેસ્ટની વાત આવીએ છીએ. તો ટેસ્ટ એ એક પ્રકારની આપણે જોઈએ તો ટેસ્ટ ઇઝ અ પાર્ટ ઓફ અવર લાઈફ. જિંદગીના દરેક ક્ષેત્રમાં કંઈક ને કંઈક કસોટી આવતી જ હોય છે, પરંતુ લાઈફ સેલિબ્રેટેડ, જિંદગીએ તેને આનંદથી વધાવી લેવી જોઈએ. પરીક્ષા આવશે જશે, કંઈ વાંધો નહીં, આપણે આપણી મહેનત કરવાની. મહેનત કરવા માટે ઘણા બધા વિડીયો મૂકેલા છે. આપણે 1-8 વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે. 1-5 વિડીયોના રિવિઝન રાઉન્ડ પણ કમ્પ્લીટ થયા છે, કન્ટેન્ટ રાઉન્ડ પણ કમ્પ્લીટ થયા છે. રિવિઝન રાઉન્ડની અંદર કેવી રીતના પ્રશ્ન લખવા, કેવી રીતના પ્રશ્ન યાદ રાખવા, કેવી રીતના પ્રશ્નની રજૂઆત કરવી, પ્રશ્નને કેવી રીતના યાદ રાખીને સરળતાથી દરેકે દરેકને સમજાય તે રીતે એનું પ્રેઝન્ટેશન કરવું, તે દરેકે દરેકની માહિતી આપણે જોઈ ગયા. જેમણે હજુ પણ નથી જોઈ તે ચિંતા કરતા નહીં, આપણે તેને સરળતાથી એક સારી એવી જે ટેકનિક જે કહેવામાં આવે અને કઈ રીતે યાદ રાખવા અને કઈ રીતે એને લખવા તેની દરેકે દરેકની એક લિંક આ પેપરમાં જ આપણને જોવા મળશે. એટલે કે આખા અંત સુધી આ વિડીયોને જોજો. એક સેમ્પલ રૂપે પેપર આપવામાં આવ્યું છે, પેપર કેવી રીતના મેળવવું, ક્યાંથી મેળવવું અને કઈ રીતે એને ડાઉનલોડ કરીને, ડાઉનલોડ કર્યા બાદ એને કઈ રીતે એની લિંક મેળવવી અને એમાંથી વિડીયો કઈ રીતે આપણે જોવા અને રિવિઝન રાઉન્ડને કઈ રીતે નિહાળવા, આ દરેક બાબતને આપણે આમાં આપી દીધી છે. તો જે સબસ્ક્રાઈબરોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમનો અહીંથી ખૂબ ખૂબ આભાર. જે નવા વ્યૂઅર્સ છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે www.ictecofori પર જવું, ત્યારબાદ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરીને બેલ બટન પર ક્લિક કરો જેથી કરીને નોટિફિકેશન તમને ઘર બેઠા મળી રહે. બીજું, આઈસીટી કોફોરીની એક ચેનલ છે, સોરી એપ છે, એ પણ પ્લે સ્ટોરના માધ્યમ દ્વારા તમે કરજો કે જેથી કરીને ઘણા બધા વિડીયોની લિંક આની અંદર મળી શકશે. ચાલો આપણે રજૂ કરીએ અને કંઈક પણ આ વિડીયો અંગે શંકા હોય, કંઈક પણ ડાઉટ હોય તમને તો 9-966-25-32-400 પર મારો સંપર્ક કરી શકો છો. 3 વાર બોર્ડ યુનિટ ટેસ્ટ નમૂનારૂપ પ્રશ્નપત્ર ધ્યાન આપજો. આ વિડીયોના અંતે નમૂનારૂપ પ્રશ્નપત્ર જોવા મળશે. કેવી રીતે ડાઉનલોડ કરવું, ક્યાંથી મળશે, કઈ રીતે પીડીએફ મેળવશું તેની સંપૂર્ણ માહિતી વિડીયો અંત સુધી જોશો તો તમને ખબર પડશે. સૌપ્રથમ તો આપણે એક વસ્તુ યાદ રાખવાની છે, આ નમૂનારૂપ પ્રશ્નપત્ર છે, બોર્ડનું પ્રશ્નપત્ર નથી. પરંતુ એને કઈ રીતે ડિવાઈડ કરેલું છે, કઈ રીતે આપણે લખવાનું છે તેની માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છે. તો સ્ટ્રક્ચર ઓફ ધી ટેસ્ટ, સ્ટ્રક્ચર કેવું છે, એટલે કે માળખું કઈ રહ્યું છે, 25 માર્કને કઈ રીતે વિભાજિત કરેલા છે તેની આપણે ચર્ચા કરીએ. આપણને ખબર છે કે 3 પ્રકરણ છે, 3 પ્રકરણની અંદર અર્થશાસ્ત્રમાં આલેખ, ત્યારબાદ બીજું પ્રકરણ એની અંદર આપણે જોઈ શકીએ. તો બીજા પ્રકરણની અંદર ઘણા બધા નાના નાના પ્રશ્નો, મોટા પ્રશ્નો જે બીજા પ્રકરણની અંદર હતું. બીજું પ્રકરણ આપણું અર્થશાસ્ત્રની અંદર આર્થિક વિકાસ અને વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો અને ત્રીજું પ્રકરણ નાણું અને ફુગાવા. 3 પ્રકરણનું આપણને વેઇટેજ 25 માર્કનું આ રીતે ડિવાઈડ થયેલું છે. ABCDE વિભાગની અંદર આખા 25 માર્કને આપણે રજૂ કરેલા છે. તો 25 માર્કમાં કઈ રીતે છે, સૌથી પહેલું સેક્શન એની વાત કરીએ તો MCQ પ્રકારના ઈચ 1 માર્ક્સ દરેકે દરેકનો 1 ગુણ હશે, એવા કુલ 5 ગુણ થશે. 1×5 એટલે 5 ગુણનો પ્રશ્ન રહેશે. ABCDમાંથી એક સિલેક્ટ કરવાનો રહેશે. આન્સર ઇન 1 સેન્ટન્સ, એક વાક્યમાં જવાબ આપો, દરેકનો 1 ગુણ. એ વિભાગ બીનો છે એટલે વિભાગ એના 5, વિભાગ બીના 5, આમાં કોઈ ઓપ્શન નથી. તમારે સંપૂર્ણ એ અને બી લખવાના છે. 10 પ્રશ્નના જવાબ, 10 માંથી 10 તમને મળી શકે એ રીતના હશે.
અને વ્યવસ્થિત રીતે જો તૈયારી કરી હશે, એપની અંદર બી ઘણી બધી આપણે લિંકો મૂકી છે, એપની અંદર પણ ટેસ્ટની તૈયારીઓ તમને કરવા માટે ઘણા બધા ઓપ્શનો મૂકેલા હતા, તો આશા રાખીશ કે એ તમને સરળતાથી મળી ગયા હશે. ન મળેલા હોય તો એપની અંદર ટેસ્ટ પોર્ટલમાં જઈને તમે ફરી પાછી ટેસ્ટ આપી શકો છો, કે જેથી કરીને એક પ્રશ્નના ઓછામાં ઓછા 10-20 પ્રશ્નો અંદરથી મળી જશે. સેક્શન સી ની વાત કરીએ તો સેક્શન સી ની અંદર આન્સરિંગ બ્રીફ એટલે ટૂંકમાં જવાબ લખો, ઇચ 2 માર્ક્સ, ટોટલ માર્ક્સ 4, 2 × 2 = 4 માર્ક. આની અંદર બે પ્રશ્ન લખવાના રહેશે. કઈ રીતે લખવા? બે મુદ્દામાં બ્રીફ એટલે ટૂંકમાં કેવી રીતના મુદ્દાને સમજવો, મુદ્દો કેવી રીતે યાદ રાખવો, તેના સંપૂર્ણ વિડીયો આપણે રિવિઝન રાઉન્ડ, ખૂબ જ અગત્યનો રાઉન્ડ હતો રિવિઝન રાઉન્ડ, તેની અંદર પ્રશ્નનું પ્રેઝન્ટેશન કઈ રીતે કરવું, એને યાદ કેવી રીતે રાખવા અને લખવા કઈ રીતે, તે દરેકે દરેક બાબતની માહિતી આપણે રિવિઝન રાઉન્ડના વિડીયોમાં મૂકેલા છે. ત્યારબાદ સેક્શન ડીની વાત કરીએ, આન્સર ટુ ધી પોઈન્ટ, ટુ ધી પોઈન્ટ એટલે કે મુદ્દાસર જવાબ લખો, જેને અહીં ગુજરાતીમાં કહીએ તો ઇચ 3 માર્ક્સ, દરેકના 3 ગુણ છે આમાં, એવા 2 ગુણ તમારે બે પ્રશ્ન લખવાના રહેશે, એટલે 6 ગુણ ટોટલ થશે. અહીં એક બાબત કાળજી રાખવા જેવી છે, એબીસીમાં કોઈ ઓપ્શન નથી મળતા આપણને, એટલે 5 વત્તા 5 વત્તા 4 એટલે 5 ને 5 10 ને 4 14, આ 14 માર્કમાં કોઈ ઓપ્શન નથી, સંપૂર્ણ ફરજિયાત બધા પ્રશ્ન લખવાના છે. સેક્શન ડી ની અંદર એક પ્રશ્નમાં તમને ઓપ્શન મળશે, એટલે વિભાગ ડી ની અંદર આમ કુલ 15 પ્રશ્ન હશે પ્રશ્નપત્રની અંદર, પરંતુ વિભાગ ડી ની અંદર એક વધારાનો પ્રશ્ન, તમને એક વધારાનો પ્રશ્ન વિભાગ ડી ની અંદર જ મળશે અને એબીસીમાં મળશે નહીં. ત્યારબાદ આપણે વિભાગ ઈ ની વાત કરીએ તો આન્સરિંગ ડિટેલ એટલે કે નિબંધ પ્રકારના પ્રશ્ન છે, વિગતવાર પ્રશ્નના જવાબ આપો, એ એક પ્રશ્ન પૂછાશે અને તે 5 ગુણનો છે. યાદ રાખજો આ માર્કું માત્ર 25 ગુણના પ્રથમ 3 પ્રકરણના બોર્ડના જે યુનિટ ટેસ્ટના માર્કા છે તેની વાત, માળખા છે તેની વાત આપણે કરીએ છીએ, એટલે આ માળખામાં ફેરફાર થવાની પણ શક્યતા રહી શકે, કારણ કે બોર્ડનું પેપર છે હજુ આવ્યું નથી આપણી પાસે, આવશે આજે 18મી તારીખ છે અને 27મી તારીખે પેપર છે, તો 9 દિવસની અંદર સરળતાથી તમે તૈયારી કરી શકો એ ઉદ્દેશથી આપણે 25 માર્કને આથી વિભાજિત કરીએ. અહીંયા પણ એક બેનિફિટ છે સ્ટુડન્ટને કે એક ઓપ્શન આપણને મળી શકે છે આની અંદર પણ, એક અથવા આ એક અથવા એક એટલે કે 5 માર્કનો એક પ્રશ્ન જે છે તેની અંદર એક વધારાનો પ્રશ્ન આપણને ઓપ્શન તરીકે એટલે ઓર એટલે કે અથવામાં આપણને મળશે. એટલે આમ જોવા જઈએ તો 15 વત્તા ડી ના એક વધારાનો અને ઈ નો એક વધારાનો એટલે ટોટલ 17 પ્રશ્ન આની અંદર છે. એ 17 પ્રશ્નમાંથી આપણે 15 પ્રશ્નના જવાબ લખવાના છે. 1 કલાકનો સમય છે, મેક્સિમમ 25 માર્ક છે અને આ પ્રશ્ન નોટબુકની અંદર લખજો, કારણ કે આ સેમ્પલ પેપર છે, આ બોર્ડનું પેપર નથી, આ તમને પ્રેક્ટિસ માટે અત્યારે તૈયાર કરવામાં આવ્યું છે. તો આ રીતે 3 પ્રકરણોને 25 માર્કમાં 5 વત્તા 5 વત્તા 4 વત્તા 6 વત્તા 5 વિભાગ સીમાં 2 પ્રશ્ન લખવાના છે, વિભાગ ડીમાં 2 પ્રશ્ન લખવાના છે. 1 કલાકમાં સંપૂર્ણ પેપર પૂર્ણ થઈ જશે, કારણ કે એ અને બી ના તો ખાલી 5 5 જ છે અને એમાં તો માત્ર રાઇટ ઓબ્જેક્ટિવ જ વિકલ્પો જ ખાલી લખવાના છે સાચા. બી વિભાગની અંદર 1 માર્કના 5 છે, સી અને ડી ની અંદર માત્ર 2 માર્કના, 2 માર્કના અને 3 માર્કના 2 પ્રશ્ન તમારે લખવાના છે અને વિભાગ ઈમાં 1 જ પ્રશ્ન છે. 1 કલાક પૂરતો છે જો પૂરતી તૈયારી કરી હશે તો. આગળ વધીએ આપણે. હાઉ કેન યુ ગેટ, આ એક પ્રશ્નપત્ર છે તમારું, કે ગુજરાતી મીડિયમની અંદર તમારે કઈ રીતે પ્રશ્નપત્ર મેળવવું, તમને ક્યાંથી પ્રશ્નપત્ર મળશે. આ તો સેમ્પલ છે, નમૂનો છે એક, પરંતુ તમારું ગુજરાતી માધ્યમ ધોરણ 12 ECO 022 વિષય કોડનું 1 કલાકનું 25 માર્કનું સેમ્પલ પેપર પ્રકરણ 1 2 3 નું ક્યાંથી મળશે, તો ખૂબ જ કાળજીપૂર્વક સાંભળજો હવે પછી જે હું બોલું છું તે. આખા વિડીયોમાં સેત વિડીયો સ્ક્રોલ કરજો એટલે નીચે કોમેન્ટ બોક્સ દેખાશે, વિડીયો તમારો સ્ક્રોલ કરજો, સોરી ઉપરની તરફ સ્ક્રોલ કરજો, વર્ટિકલ સ્ક્રોલ કરજો, એટલે ઉપરની તરફ તમારો હાથને ઉપરની તરફ જવા દેજો ટચ કરીને સ્ક્રીનને, કે જેથી કરીને નીચે તમને કોમેન્ટ બોક્સ દેખાશે. કોમેન્ટ બોક્સની અંદર એક લિંક મૂકવામાં આવી છે, એ લિંક તમે ઓપન કરશો એટલે સરળતાથી તમને તમારો વિડીયો મળી જશે. એટલે લિંક ખૂબ જ અગત્યની છે, લિંક જ્યાં સુધી તમને નહીં મળશે ત્યાં સુધી તમારું પેપર પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ થઈને આવશે નહીં. ખૂબ જ ખૂબ જ ખૂબ જ અગત્યનું, તમારું પેપર જ્યાં સુધી તમને કોમેન્ટ બોક્સમાં વ્યૂ લિંકની ઉપર ભૂરા રંગની લિંકની ઉપર તમે ક્લિક નહીં કરશો ત્યાં સુધી પીડીએફ ફોર્મેટમાં મળવાનું નથી. તો વિડીયો આખો નિહાળ્યો હોય તો નીચે તમને વિડીયોની નીચે કોમેન્ટ બોક્સની અંદર એક લિંક દેખાશે, એની પર તમે ક્લિક કરજો એટલે આખું પીડીએફમાં તમને દેખાઈ જશે. બીજી એક બાબત, આગળ આપણે વાત કરીએ કે રિવિઝન રાઉન્ડના ઘણા બધા પ્રકરણો ગયા, ત્યાંથી ચાલ્યા, ઘણું બધું આપણે આગળ વધી ગયા છે, તો રિવિઝન રાઉન્ડના પ્રકરણોને આ બધું જ આપણે ક્યાંથી મેળવીશું, તો તેને માટે આ પ્રશ્નપત્રની ઉપર આ રીતે એક આઇકન દેખાશે, આ રીતનું
તેની પર તમે ક્લિક કરશો ને એટલે સીધા તમને વિડિયો તરફ લઈ જશે, એટલે વિડિયો યુટ્યુબ ના વિડિયો તમને ખોલી શકશે. એટલે એક જ પેપરની અંદર તમને તમારું નમૂનારૂપ પ્રશ્નપત્ર પણ મળશે અને તેનું કન્ટેન્ટ 1, 2, 3 નું તમે જો મિસ કર્યું હોય તો તેનું પણ તમને અહીંથી સંપૂર્ણ મળી જશે. આ એક સેમ્પલ પેપર છે, ફરી પાછું બોલું છું, સેમ્પલ પેપર છે, આ બોર્ડનું પેપર નથી, સેમ્પલ પેપર છે. સેમ્પલ પેપર હોય તો તે પ્રમાણે તમારે ધ્યાન રાખવાનું છે, બોર્ડનું પેપર નથી. તો થેન્ક્સ અ લોટ ફોર વોચિંગ ધીસ વિડીયો ટિલ ધી એન્ડ, કીપ વોચિંગ આઈસીટી કો ફોર યુ ચેપ્ટર વાઇઝ સેમ્પલ. હું આશા રાખીશ અને તમને આ વિડીયો ગમ્યો હશે અને તમારે આ વિડીયો પોતાના પૂરતો ન રાખતા પોતાના ફ્રેન્ડ્સને પણ આપજો કે જેથી કરીને 27મી પહેલાં તે વિદ્યાર્થીઓ પણ પોતાના જે પણ શિડ્યુલ છે તેમાંથી એક PDFનું ફોર્મેટ ડાઉનલોડ કરીને પોતાના માટે અને પ્રેક્ટિસ માટે કરી શકે. બીજું કે જો શક્ય હશે તો ઇન્ડિવિજ્યુઅલ 1, 2 અને 3 પ્રકરણના પણ 25 માર્કના પ્રશ્ન આપણે આપવાનો પ્રયત્ન કરીશું કે જેથી કરીને ઇન્ડિવિજ્યુઅલ 3, 25 માર્કના પેપર પણ તમને મળી શકે અને સરળતાથી તમે એવું કામ કરી શકો. તો થેન્ક્સ અ લોટ, થેન્ક યુ વેરી મચ ઓલ, દરેકે દરેકનો ખૂબ ખૂબ આભાર. જોતા રહો આઈસીટી કોફી ચેનલ.